આજે તમને રેસ્ટોરન્ટની અંદર જે ગ્રીન ભાજી કઈ રીતે બને તે બતાવવાના છીએ. તો વાસુદેવભાઈ ગ્રીન ભાજી બનાવે છે, જોઈએ કઈ રીતે બને છે. ચાલો, બટર આવી ગયું છે, આખો ક્યુબ નાખી દીધો. सही बटाटा और देती भाव ले जाना। पहले अपने काचो मटेरियल बनावाना। आखो जीरो, कैप्सिकम, તપેલા ન પડે. पालक પાલક पालक पालक नाखेलो। ग्रीन पीस, वटाणा, लीला वटाणा, टमाटर, नमक, हल्दर, बटाका, બાફેલા બટાકા. बाफेला बटाका, હવે આપણે આને બટરમાં ફ્રાય કરીશું. થોડાક કાંદા, લીલું લસણ, લીલા કાંદા, મરચી બરાબર મિક્સ કરી દેવાનું. ગ્રીન ભાજીનો શું રેટ છે? 120 રૂપિયા અને સાદી ભાજીનું 100 રૂપિયા. ઓકે, બે જણાને થઈ જાય. એક બે વ્યક્તિ હોય તો ફૂલ ભાજીમાં બે વ્યક્તિને થઈ જાય. આ લસણનો પેસ્ટ નાખીશું. આ મસાલો નાખીશું પાઉંભાજીનો. જીરું નાખીશું. મીઠું પ્રમાણસર. ગ્રીન ચટણી નાખશો. પાણી નાખી આમાં બે જે બનાવેલો હતો એને મિક્સ કરી દેશું.
હવે આના ઉપર લીલા ધાણા નાખી દઈશું. કોથમીર. ને થોડું પાકે ત્યાં સુધી રહેવા દેવાનું. આની સાથે કેટલા પાવ આવે? આની સાથે અમે 4 પાઉં આપીએ છીએ. ઓકે, એ પણ બટરમાં થશે ને? બટરમાં. આ પાઉં બટરમાં ફ્રાય કરીને આપવાનું. એક ભાજી સાથે 4 પાવ આપવામાં આવે? 4 પાઉં આપવાના આવે છે. હવે આપણી પાસે જે ગ્રીન પાવભાજી હતી બનીને રેડી થઈ ગઈ છે, આવી ગઈ છે પ્લેટ ઉપર. બરાબર, જોઈ શકો છો ભાજી ઉપર બટર આપવામાં આવે છે, ત્યાર પછી 4 પાવ આપવામાં આવે છે અને સલાડ આપવામાં આવે છે. એક્સ્ટ્રા તમે પાવ જોતા હોય તો તમને અહીંયા આપવામાં આવશે. એ આપણાનો કરીએ ટેસ્ટ. સૌથી પહેલાં આપણે થોડીક ભાજી લઈ લઈએ. અને આ છે જે પાવ આપવામાં તમને આવે ને બટરમાં આપવામાં આવે છે, તેલમાં નહીં. બરાબર, એટલે લચકા પાવ એક તમે ટેસ્ટ કરશો એટલે આમ અંદરથી બટર જ આખુંનો સ્વાદ આવશે. જોઈ શકો છો પાવ અંદર ફૂલ બટરમાં બંને આપવામાં આવે છે તમને ભાજી સાથે. ફૂલ ગરમા ગરમ છે, અવશ્ય તમે અહીં આવી શકો છો. કેવું લાગ્યું ચિરાગભાઈ? આ જે ભાજીની અંદર છે ને પાલક અને અલગ અલગ વસ્તુ નાખવામાં આવેલી છે. રેગ્યુલર જે ભાજી ખાતા હોય ને એની કરતાં કંઈક અલગ સ્વાદ આવે છે. પણ વધારે ખાસ મને આ જે પાવ છે ને એ આની સાથેનું કોમ્બિનેશન બેસ્ટ છે, કેમ કે રેગ્યુલર આપણે તેલમાં પાવ ખાતા હોઈએ છીએ, અહીં તમને બટરમાં તમને લચકા પાવ આપવામાં આવે છે. તો બેનું એક કોમ્બિનેશન જે છે 1 નંબર આવે છે. સાથે સલાડ અને કોલ્ડ ડ્રિંક પણ તમને આપવામાં આવે છે. તો અવશ્ય તમે જે ગ્રીન ભાજીનો ટેસ્ટ કરો, અવશ્ય તમારા ફેમિલી સાથે આવી શકો છો. બધું એડ્રેસ ને બધું તમને નીચે હું આપી દઈશ. તો હા, તો આજનો વ્લોગ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું આવનો વિડીયોમાં. ત્યાં સુધી બધાને ગુડ બાય, ગુડ લક, થેન્ક યુ.